હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે અલગ જ રીતે ફરસી પૂરી બનાવવાના છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. ફરસી પૂરી બનાવવા માટે મેં 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે અને એમાં આપણે 2 થી 3 ચમચી જેટલું જીરું નાખી દઈશું આખું. અને 2 થી 3 ચમચી જેટલો મરી પાવડર નાખી દઈશું. તો હવે આપણે મીઠું લઈ લઈશું. તો મીઠું છે એ સ્વાદ પ્રમાણે લીધેલ છે અને ચમચીથી 2 ચમચી લીધેલ છે. તો આ રીતના આપણે થોડુંક પાણી નાખી અને મીઠાને સાઈડમાં રાખી દઈશું એટલે મીઠું છે સરસ રીતે ઉકળી જાય અને લોટ સાથે સરસ મિક્સ થઈ જાય. તો હવે આપણે મીઠું નાખીએ તે પહેલાં આપણે મોણ નાખી દઈશું. તો મોણ છે એ મેં 100 ગ્રામ લીધેલ છે. તો 50 ગ્રામ તેલ અને 50 ગ્રામ ઘી લીધેલ છે. તો તેલ અને ઘીનું આપણે મોણ દઈ દઈશું. મોણ નાખી અને સરખી રીતે આપણે હલાવી અને મિક્સ કરી દઈએ. અને મોણ છે એ મુઠ્ઠી વારીએ એટલે મુઠ્ઠી વરે એ રીતનું લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે મુઠ્ઠી વારીએ એટલે આ રીતના મુઠ્ઠી વરી જાય એટલે આપણું મોણ છે એ સરસ માપનું જ હોય છે. હવે આપણે મીઠાનું પાણી છે એ નાખી દઈશું અને લોટ છે આપણે એકદમ કઠણ રાખવાનો છે. તો આપણે જોઈએ એ પ્રમાણે પાણી લેતા જશું અને લોટ સરસ રીતે બાંધી દઈશું. તો આપણો લોટ છે એ સરસ બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો લોટ છે એકદમ કઠણ બાંધેલો છે. હવે આપણે લોટ ઉપર તેલ લગાવી અને ઢાંકી અને 10 મિનિટ માટે એને રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધીમાં આપણે પૂરી માટેનું મિશ્રણ બનાવી લઈશું. એક બાઉલમાં 4 ચમચી જેટલું ઘી લઈ લઈશું અને 3 ચમચી રવો લઈ લઈશું. હવે આપણે એને હલાવી અને સરખી રીતે લિક્વિડ જેવું કરી લઈશું. આમાં ઘી છે એ થોડુંક ઓછું લાગે છે એટલે આપણે પાછું નાખી દઈશું. તો 2 થી 3 ચમચી જેટલું ઘી મેં પાછું લીધેલ છે. તો આ રીતના આપણે લિક્વિડ જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ફરસી પૂરી બનાવી લઈશું. તો પહેલાં આપણે લોટને સરખી રીતે મસળી લઈએ. હવે આપણે એક મોટું ગુંડલું લઈ અને એક મોટી રોટલી વણી લઈશું. આ રીતે આપણે પાટલા ઉપર રોટલી વણી લઈએ. આ રીતના આપણે મોટી રોટલી વણાઈ જાય પછી આપણે જે મિશ્રણ બનાવેલું છે ઘી અને રવાનું એ લગાવી દઈશું. આ રીતના આપણે ફરતી રોટલીમાં આવી જાય એ રીતના મિશ્રણ લગાવી દઈશું. તો મિશ્રણ છે આપણે 1 થી 1.5 ચમચી જેટલું જોશે. મિશ્રણ લગાવી અને આ રીતના આપણે ચારે બાજુથી એને બંધ કરી દઈશું.
અને એની પાછી રોટલી વણી લેવાની. રોટલી વણાઈ ગઈ છે. હવે પાછું એકવાર આપણે મિશ્રણ લગાવી દઈશું. અને ચારે બાજુથી એને પાછું પેક કરી દઈએ. અને આ રીતે પાછી રોટલી વણી લઈશું. આ રીતના રોટલી વણાઈ જાય પછી આપણે એનો રોલ વારી લેવાનો છે. આ રીતના આપણે રોલ વારી લઈશું. તમારે જેવડી પણ સાઈઝની પૂરી કરવી હોય એ રીતના કટ કરી લેવાના. તમે મીડિયમ સાઈઝની કરવાની છો તમે આ રીતના નાના ગુંડલા બનાવેલ છે. હવે આપણે પૂરી વણી લઈશું. તો ગુંડલું છે એ આપણે એના ઉપરના ભાગથી વણવાની છે. આપણે જે સાઈડથી કટ કરેલ છે એ સાઈડથી નહીં વણવાનો અને એનો ઉપરનો ભાગ આવે ત્યાંથી વણવાની છે પૂરી. એટલે પડ છે એ અંદર જ રહેશે. આ રીતે આપણે બધી પૂરી વણી લઈશું. આ રીતના આપણે ઊભું રાખી અને લંબગોળ પૂરી વણી લઈએ. હવે આપણે કાંટા ચમચી કે ચાકુ લઈ અને એના પોઈન્ટ મારી દઈએ જેથી કરીને પૂરી ફૂલે નહીં. અને ધીમો ગેસ રાખી અને પૂરીને તરી લઈએ. અને પૂરી છે એકદમ ધીમા ગેસે તરવાની જેથી કરી અને એકદમ ફરસી બનશે પૂરી અને ક્રિસ્પી પણ થઈ જશે. તો નીચેની સાઈડ છે એ બદામી રંગની થઈ જાય એટલે આપણે એને પલટાવી લઈશું. અને એકદમ ઘાટો બદામી થાય ત્યાં સુધી એને તરાવા દેવાની છે. તો તમે જોઈ શકો છો પૂરી છે એકદમ ઘાટો બદામી થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. અને આ પૂરી છે એકદમ ક્રિસ્પી બને છે અને એકદમ ફરસી પણ બને છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે હાથમાં લઈ અને ભૂકો કરશો તો એકદમ ભૂકો થઈ જશે એટલી ફરસી બને છે. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે આપણે પૂરીને સર્વ કરી દઈએ.